હેલો ગાઈઝ, વેલકમ બેક ટુ અનધર વિડીયો ઓફ એડવાન્સ કેલ્ક્યુલસ. તો મિત્રો આપણે લાસ્ટ લેક્ચરમાં કોન્કેવ અપવર્ડ અને કોન્કેવ ડાઉનવર્ડ રિલેટેડ એક્ઝામ્પલ્સ જોયા હતા. અને એ એક્ઝામ્પલ માટે કયા ઇન્ટરવલમાં કોન્કેવ અપવર્ડ થશે, કોન્કેવ ડાઉનવર્ડ થશે અને જો પોઈન્ટ ઓફ ઇન્ફ્લેક્શન એક્ઝિસ્ટ થતો હોય તો એ પોઈન્ટ ઓફ ઇન્ફ્લેક્શનની વેલ્યુ શું હશે એ આપણે ચેક કર્યું. તો આ લેક્ચરમાં પણ આપણે કોન્કેવ અપવર્ડ અને કોન્કેવ ડાઉનવર્ડ રિલેટેડ એક્ઝામ્પલ જોવાનો છે. તો શરૂ કરીએ કોન્કેવ અપવર્ડ અને કોન્કેવ ડાઉનવર્ડ રિલેટેડ એક્ઝામ્પલ. તો મિત્રો આજના લેક્ચરમાં જે આપણે એક્ઝામ્પલ જોવાનો છે એ એક્ઝામ્પલ છે f of x is equal to 10x x belongs to open minus pi by 2 to open pi by 2 એટલે કે ફોર્થ અને ફર્સ્ટ ક્વોડ્રન્ટ આપેલું છે. તો આપણે જાણીએ છીએ કે કોન્કેવ અપવર્ડ અને કોન્કેવ ડાઉનવર્ડ ચેક કરવું હોય તો કઈ કન્ડિશન જોશે આપણી પાસે. જો કોઈક ઇન્ટરવલમાં ફંક્શનનું સેકન્ડ ડેરિવેટિવ ગ્રેટર ધેન 0 હોય તો કોન્કેવ અપવર્ડ થશે, લેસ ધેન 0 હોય તો કોન્કેવ ડાઉનવર્ડ થશે. અને જો કોઈ પોઈન્ટ એવો મળે કે જ્યાં ઇક્વલ ટુ 0 થતો હોય તો શું મળશે? પોઈન્ટ ઓફ ઇન્ફ્લેક્શન. બસ આ જ કન્ડિશનનો આપણે યુઝ કરવાનો છે. સેકન્ડ ડેરિવેટિવ મેળવવા માટે આપણે શું કરીએ? ફર્સ્ટ ડેરિવેટિવ મેળવવું. તો f dash x equal to 10x નું ડેરિવેટિવ શું થશે? sec square x. હવે આનું સેકન્ડ ડેરિવેટિવ sec square x નું ડેરિવેટિવ શું થશે? 2 sec x. અને sec x નું ડેરિવેટિવ શું થશે? sec x into 10x. એટલે આપણને મળશે 2 sec square x 10x. હવે થર્ડ સ્ટેપ શું હતું? f ડબલ ડેશ ઓફ x ઇક્વલ ટુ 0 મૂકવાનું અને જે x ની વેલ્યુ મળે એના પરથી આપણે ઇન્ટરવલ ડિરાઈવ કરીએ. તો f ડબલ ડેશ x ઇક્વલ ટુ 0 એટલે થશે 2 sec square x into 10x ઇક્વલ ટુ 0. આના પરથી મળશે sec square x into 10x ઇક્વલ ટુ 0. આ કોઈ નંબર જ છે અને આ પણ નંબર છે. તો બે નંબરનું મલ્ટિપ્લિકેશન ક્યારે 0 થાય? જ્યારે બંને 0 હોય અથવા બંનેમાંથી એક 0 હશે. એટલે sec square x ઇક્વલ ટુ 0 ઓર 10x ઇક્વલ ટુ 0. હવે જો આપણને ઇન્ટરવલ શું આપ્યું છે? for x belongs to minus pi by 2 to pi by 2 અને બંને કેવા છે? ઓપન ઇન્ટરવલ છે. minus pi by 2 થી pi by 2 એટલે આ ક્વોડ્રન્ટ થાય. બરાબર, અહીંયા 0 લો તો આ શું થાય? minus pi by 2 ને 0 થી આ pi by 2 એટલે આ ક્વોડ્રન્ટ છે. અને એમાં pi by 2 અને minus pi by 2 લેવાના નથી. તો જો sec સ્ક્વેર, sec એટલે શું થાય? 1 upon cos sec x is equal to 1 upon cos x. અને 1 upon cos x ક્યારે 0 થાય? આ 0 જ નહીં થાય ક્યારેય. શું કામ? કેમ કે pi by 2 અને minus pi by 2 લેવાના નથી. અને જો pi by 2 અને minus pi by 2 લઉં તો આ ડિનોમિનેટર 0 થાય અને ડિનોમિનેટર 0 એટલે આ ઇન્ફિનિટી થાય. પણ એ લેવાના નથી. તો બીજી આમાં કોઈ એવી વેલ્યુ મળશે નહીં કે જ્યાં sec x છે એ 0 થાય. તો જો sec x 0 ન થતું હોય તો એના પરથી શું લખાશે કે sec square x does not equal to 0 for x belongs to minus pi by 2 to pi by 2. હવે જો sec x 0 ન થતું હોય તો sec square x પણ 0 નહીં થાય. અને જો આ ટર્મ 0 ન થાય તો કમ્પલસરી શું 0 થવું જોઈએ? 10x થવું જોઈએ. હેન્સ 10x equal to 0. હવે 10x એટલે શું થાય? sin x upon cos x equal to 0. હવે cos ક્યારે 0 નથી તો એને સાઈડમાં જવા દો તો શું થશે? sin x equal to 0. અને sin ક્યારે 0 થાય છે? x equal to 0 આગળ. શું કામ? x equal to 0 belongs to minus pi by 2 થી pi by 2. જો આ ઘણા બધા પોઈન્ટ આગળ sin x 0 થાય પણ આપણે કયો પોઈન્ટ લીધો જે આ ઇન્ટરવલમાં આવતો હોય? કયો પોઈન્ટ મળ્યો? x equal to 0. therefore હવે આપણે બે પોઈન્ટ જોવાના રહ્યા. જો x equal to 0, આ minus pi by 2, આ plus pi by 2, 0 અહીંયા આવ્યું એટલે આ બે ઇન્ટરવલ બનશે. તો એ બે ઇન્ટરવલ માટે વેલ્યુ લખું છું. કયા કયા બે ઇન્ટરવલ આવે? minus pi by 2 to 0 union 0 to pi by 2. હવે કેસ 1 માં કયો ઇન્ટરવલ લઈશ? યસ, x belongs to minus pi by 2 થી 0. હવે minus pi by 2 થી 0 એટલે કયું ક્વોડ્રન્ટ થાય? ફોર્થ ક્વોડ્રન્ટ થાય. હવે f ડબલ ડેશ x આપણને શું મળ્યું છે? sec square x into 10x અને ઇન્ટુમાં શું છે? 2.
ફોર્થ ક્વોડ્રન્ટ થયું, બરોબર. આ -π/2 થી 0 માટે આ ફોર્થ ક્વોડ્રન્ટ થાય. ફોર્થ ક્વોડ્રન્ટ માટે આપણે જોઈએ તો ઓલ એસ ટી સી, અહીંયા કોસ અને 1/cos એ બંને પોઝિટિવ હોય, એટલે જે sec સ્ક્વેર એક્સ એ પોઝિટિવ થાય. sec સ્ક્વેર એક્સ ગ્રેટર ધેન 0, x બિલોંગ્સ ટુ -π/2 થી 0. tan આવ્યું, tan છે એ થર્ડ અને ફર્સ્ટમાં પોઝિટિવ હશે, સેકન્ડ અને ફોર્થમાં નેગેટિવ હોય, એટલે અહીંયા એન્ડ tan x લેસ ધેન 0 કોની માટે, x બિલોંગ્સ ટુ -π/2 થી 0. જો sec સ્ક્વેર એક્સ પોઝિટિવ, tan x નેગેટિવ, તો બંનેનું મલ્ટિપ્લિકેશન શું થાય, નેગેટિવ. ધેરફોર f ડબલ ડેશ ઓફ x લેસ ધેન 0 કોની માટે, x બિલોંગ્સ ટુ -π/2 થી 0. જો મેં અહીંયા કોઈ વેલ્યુ નથી લીધી, તમે વેલ્યુ લઈને પણ ચેક કરી શકો છો. મેં આ ઇન જનરલ જ તે પ્રૂવ કર્યું કે કોઈ પણ વેલ્યુ માટે આ શું થાય, લેસ ધેન 0 જ થશે. એટલે અહીંયા શું મળશે, ધેરફોર f of x is concave downwards for interval -π/2 to 0. 4 ની જગ્યાએ શું લખું છું, ઇન ઇન્ટરવલ -π/2 થી 0. હવે આપણી પાસે શું આવ્યું, કેસ 2. કેસ 2 શું છે, x બિલોંગ્સ ટુ 0 to π/2, એટલે કે ફર્સ્ટ ક્વોડ્રન્ટ, અને ફર્સ્ટ ક્વોડ્રન્ટમાં બધા ટ્રિગ્નોમેટ્રી ફંક્શન છે એ પોઝિટિવ થાય, એટલે 2 sec સ્ક્વેર એક્સ ઇન્ટુ tan x. આ પણ ટ્રિગ્નોમેટ્રી, આ પણ ટ્રિગ્નોમેટ્રી, ફર્સ્ટ ક્વોડ્રન્ટમાં બધા પોઝિટિવ, તો આ શું થાય, ઓલવેઝ ગ્રેટર ધેન 0 થશે. ધેરફોર f of x is concave upward in 0 to π/2. તો જો અહીંયા ઇન્ટરવલમાં શું મળ્યું હતું, ડાઉનવર્ડ, પછી એક પોઈન્ટ આગળ જ્યાં 0 થયું એની પછી શું આવ્યું, અપવર્ડ, એટલે નેચર ચેન્જ થઈ ગયો કોન્કેવિટીનો. એટલે આપણી કેલ્ક્યુલેશન છે એ સાચી છે. હવે કોન્કેવ અપવર્ડ અને કોન્કેવ ડાઉનવર્ડ જોઈ લીધું, તો હવે શું બાકી રહ્યું, યસ, પોઈન્ટ ઓફ ઇન્ફ્લેક્શન. તો એની માટે ફોર પોઈન્ટ ઓફ ઇન્ફ્લેક્શન, પોઈન્ટ ઓફ ઇન્ફ્લેક્શન માટે શું થવું જોઈએ, f ડબલ ડેશ x ઇક્વલ ટુ 0 and f ટ્રિપલ ડેશ ઓફ x ડઝ નોટ ઇક્વલ ટુ 0. f ડબલ ડેશ x એટલે શું છે, 2 sec સ્ક્વેર એક્સ ઇન્ટુ tan x. હવે મારે શું કરવું પડશે, અહીંયા આનું ટ્રિપલ ડેરિવેટિવ ફાઇન્ડ કરું, થર્ડ ડેરિવેટિવ ફાઇન્ડ કરું, તો એમાં શું થશે, 2 કોમન લઈ લઉં છું, અહીંયા બે ફંક્શન છે એનું મલ્ટિપ્લિકેશન, એટલે મલ્ટિપ્લિકેશન રૂલ એપ્લાય થશે. તો sec સ્ક્વેર એક્સ કોન્સ્ટન્ટ, tan x નું શું થાય, sec સ્ક્વેર એક્સ, હવે પ્લસ tan x કોન્સ્ટન્ટ, અને sec સ્ક્વેર એક્સ નું શું થશે, 2 sec x, અને sec x નું શું થાય, sec x tan x. તો 2 અહીંયા sec સ્ક્વેર ઇન્ટુ sec સ્ક્વેર એટલે sec રેસ ટુ 4x પ્લસ tan x ઇન્ટુ tan x એટલે tan સ્ક્વેર એક્સ ઇન્ટુ sec સ્ક્વેર એક્સ, અને અહીંયા 2 છે એ હજી એક છે, તો આ વેલ્યુ મળી. હવે કયો પોઈન્ટ હતો, 0, તો 0 મૂકી દો, sec છે એ ક્યારે 0 નહીં થાય, એટલે આ તો પોઝિટિવ વેલ્યુ મળી, tan છે એ 0 આગળ 0 થઈ જશે, તો આ વેલ્યુ છે 0 થઈ ગઈ, પણ આ ડઝ નોટ ઇક્વલ ટુ 0, એટલે f ટ્રિપલ ડેશ x છે એ આપણને શું મળ્યું, નોટ ઇક્વલ ટુ 0 ફોર x ઇક્વલ ટુ 0. તો ટ્રિપલ ડેશ x 0 ન થતું હોય તો પોઈન્ટ ઓફ ઇન્ફ્લેક્શન મળશે. ધેરફોર શું પોઈન્ટ ઓફ ઇન્ફ્લેક્શન હોય, a કોમા f of a. અહીંયા a ઇક્વલ ટુ શું મળ્યું આપણને, 0, 0 કોમા f of x ગિવન છે tan x, તો અહીંયા f of n જગ્યાએ 0 મૂકો, એટલે tan 0 ની વેલ્યુ 0, તો પોઈન્ટ ઓફ ઇન્ફ્લેક્શન શું મળ્યો, 0,0. Therefore 0,0 is point of inflection for given function f of x. તો મિત્રો આ હતો આપણો આજનો એક્ઝામ્પલ f of x equal to tan x, અને ઇન્ટરવલ ગિવન હતો -π/2 થી π/2. તો મિત્રો આ જ મેથડને રિલેટેડ એક એક્ઝામ્પલ છે, હું તમને હોમવર્કમાં આપું છું, તમે ટ્રાય કરજો, અને નેક્સ્ટ લેક્ચરમાં હું એનું સોલ્યુશન એટલે કે એનો આન્સર છે એ તમને આપીશ. f of x is equal to 3x raised to 5 minus 40x cube plus 2x minus 10.
તમને ઇન્ટરવલ આપું છું x બિલોંગ્સ ટુ r એટલે કે -ઇન્ફિનિટી ટુ ઇન્ફિનિટી. તો તમને આ એક્ઝામ્પલ આપ્યો છે. આઈ હોપ કે તમે નેક્સ્ટ લેક્ચરમાં આવો એ પહેલા આ એક્ઝામ્પલ છે એ સોલ્વ કરશો. નેક્સ્ટ લેક્ચરમાં હું તમને આ એક્ઝામ્પલ સોલ્યુશન આપીશ કે કયા ઇન્ટરવલમાં કોન્કેવ અપવર્ડ થાય, ડાઉનવર્ડ થાય અને પોઈન્ટ ઓફ ઇન્ફ્લેક્શન જો એક્ઝિસ્ટ થતા હોય તો એની વેલ્યુ શું મળે છે. અને એ પછી આપણે એક આ ટોપિકનો લાસ્ટ એક્ઝામ્પલ છે એ સોલ્વ કરશું અને પછી આપણે શરૂ કરશું ડબલ પોઈન્ટ અને એના ટાઈપ્સ. થેન્ક યુ ફોર જોઈનિંગ.